नमस्कार मित्रों, स्वागत है फरी एक नवा वीडियो पर अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, गुजरात गौण सेवा पसंदगी मंडल द्वारा नवी भर्ती आई गई है। तो आजना आ वीडियो में आपणे ते भर्ती विषे माहिती मेळवीशुं। ते पहला जो अपनी आ यूट्यूब चैनल पर नवा आवेला होय अने चैनल ने हजु सुधी सब्सक्राइब न करी होय तो चैनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी अपनी चैनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર મળી જાય। તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક। તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી આવી ગઈ છે, જેમાં વાત કરીએ તો ગુજરાતી તથા અંગ્રેજી સ્ટેનોગ્રાફરની ભરતી આવેલી છે। તો આમ સ્ટેનોગ્રાફર માટેની ભરતીમાં કુલ જગ્યાની વાત કરીએ તો 270 જગ્યાઓ માટે ભરતી આવેલી છે અને ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલું છે। તો મિત્રો, આ એક કાયમી સરકારી ભરતી છે। તો આ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી એકદમ સરળ ભાષામાં મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને તમને ગુજરાતી તથા અંગ્રેજી સ્ટેનોગ્રાફર માટેની ભરતી વિશેની સંપૂર્ણ માહિતી તમને ખ્યાલ આવી જાય। તો ચાલો હવે આપણે આગળની વિગતો જોતા જઈએ। તો મિત્રો, આપણે અહીંયા જે ભરતી અંગેની જાહેરાત આવેલ છે તે જાહેરાતમાંથી કેટલીક અગત્યની વિગતો તારવી લઈ અને પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા આપને સમજાવવા માટે પ્રયત્ન કરેલ છે। આમ છતાં વધુ તમામ વિગતો માટે જે ઓફિશિયલી જાહેરાત છે તેને વાંચી જવા વિનંતી છે। તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતી આવેલી છે અને જગ્યા કે પોસ્ટનું નામ છે ગુજરાતી તથા અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 તથા ગ્રેડ 3 માટેની આ ભરતી છે અને ઓજસની વેબસાઇટ પર હાલમાં ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલું છે। તો હવે આપણે જગ્યાની વિગતમાં જોઈએ તો જાહેરાત ક્રમાંક 201/2022-23 અન્વયે જગ્યાનું નામ છે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 વર્ગ 3 અને તેના માટેની ભરવાપાત્ર કુલ જગ્યાઓ છે 156। ત્યાર પછી જાહેરાત ક્રમાંક 202/2022-23 અન્વયે જોઈએ તો તે જગ્યાનું નામ છે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 અને જે વર્ગ 3 માટેની આ ભરતી છે અને તેના માટેની ભરવાપાત્ર કુલ જગ્યાની વાત કરીએ તો 89 જગ્યાઓ તેના માટેની છે। ત્યાર પછી જાહેરાત ક્રમાંક 203/2022-23 અન્વયે જાહેરાતનું નામ જોઈએ તો જગ્યાનું નામ છે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 વર્ગ 3 અને તેના માટેની ભરવાપાત્ર કુલ જગ્યાઓ છે 22 તથા છેલ્લે આપણે જાહેરાત ક્રમાંક 204/2022-23ની વાત કરીએ તો તે જગ્યાનું નામ છે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 વર્ગ 3 અને તેના માટે ભરવાપાત્ર કુલ જગ્યાઓ છે 3। તો આમ મળી અને કુલ 270 જગ્યાઓ માટે આ ભરતી આવેલી છે। તો આ અલગ અલગ 4 જાહેરાત અન્વયે આ ભરતી આવેલી છે। તો તેમાં હવે આપણે શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદાની વાત કરી લઈએ। તો મિત્રો, શૈક્ષણિક લાયકાતમાં આપણે જાહેરાત ક્રમાંક 201/202 જે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 વર્ગ 3 છે તથા અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 2 વર્ગ 3 છે તેના માટેની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા એક સમાન છે। તો તેની શૈક્ષણિક લાયકાતમાં આપણે જોઈએ તો કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી અથવા તો સરકારે માન્ય કરેલ તેને સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ। આ ઉપરાંત મિત્રો, નિયમ અનુસારની કમ્પ્યુટર અંગેની બેઝિક જાણકારી હોવી પણ જરૂરી છે અને તે અંગેનું પ્રમાણપત્ર પણ મેળવેલું હોવું જોઈએ। ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાતી અથવા હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ત્યારબાદ આપણે વયમર્યાદાની વાત કરીએ તો તારીખ 30/6/2022ના રોજ 20 વર્ષથી ઓછા નહીં અને 40+1 જે 1 વર્ષ રાજ્ય સરકાર દ્વારા કોરોનાના કારણે વધારી દેવામાં આવેલ છે તો આમ 40+1 41 વર્ષથી વધુ ન હોવી જોઈએ। તો આમ જે 30/6/2022ની સ્થિતિએ ઉંમર તથા જે શૈક્ષણિક લાયકાત છે તેને ધ્યાને લેવામાં આવશે। ત્યારબાદ આપણે આગળની જાહેરાતો માટે જોઈએ તો જાહેરાત ક્રમાંક 203 ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 વર્ગ 3 અને ત્યાર પછી 204 જાહેરાત ક્રમાંક છે જેનો નામ છે અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ 3 વર્ગ 3। તો આ જગ્યાઓ અન્વયે આપણે શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા જોઈ લઈએ તો તેના માટે પણ કોઈ પણ સરકાર માન્ય યુનિવર્સિટી કે ડીમ્ડ યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી અથવા તો સરકારે માન્ય કરેલ તેને સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ। આ ઉપરાંત મિત્રો, જે નિયમ અનુસારની કમ્પ્યુટર અંગેની બેઝિક જાણકારી અંગેનું પ્રમાણપત્ર હોવું પણ જરૂરી છે અને ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ।
આ ઉપરાંત મિત્રો આપણે વયમર્યાદા જોઈએ તો તારીખ 30/6/2022 ના રોજ 20 વર્ષથી ઓછા નહીં અને 40+1 એટલે કે 41 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આ ઉપરાંત મિત્રો જે આ ચારે ચાર જગ્યાઓ અન્વયે જે કેટેગરી વાઇઝ જે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે તે નિયમ અનુસાર મળવાપાત્ર રહેશે. તો મિત્રો તમે કેટેગરી વાઇઝ કેટલી છૂટછાટ મળવાપાત્ર છે તે અંગેનો જે સ્ક્રીનશોટ છે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ પ્રમાણેની જે છૂટછાટ છે તે કેટેગરી વાઇઝ મળવાપાત્ર થશે. ત્યાર પછી આપણે આગળની વિગતમાં જોઈએ તો પગાર ધોરણ જોઈ લઈએ. તો મિત્રો જાહેરાત ક્રમાંક 201 તથા 202 અન્વયે જે પગાર ધોરણ છે તે એક સમાન છે અને તેમાં પગાર 38,090 પ્રતિમાસ પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર મળવાપાત્ર થશે અને આ ઉપરાંત નિયમ અનુસારના જે અન્ય લાભો હોય તે પણ મળવાપાત્ર થશે અને 5 વર્ષની સંતોષકારક નોકરી બાદ તેઓને નિયમિત પગાર ધોરણમાં નિમણૂક આપવામાં આવશે. અને જાહેરાત ક્રમાંક 203 તથા 204 એ અન્વયે પણ પગાર ધોરણ જોઈએ તો મિત્રો 19,950 પ્રતિમાસ પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર મળવાપાત્ર થશે. આ ઉપરાંત જે નિયમ અનુસારના અન્ય જે લાભો છે તે મળવાપાત્ર થશે અને આ જાહેરાત ક્રમાંક અન્વયે પણ જે પ્રથમ 5 વર્ષ સંતોષકારક પૂર્ણ કર્યા બાદ તેઓને નિયમિત પગાર ધોરણમાં નિમણૂક આપવામાં આવશે. તો આ પ્રમાણે જે જાહેરાત ક્રમાંક 1 તથા 2માં 38,090 પ્રતિમાસ ફિક્સ પગાર રહેશે તથા જે જાહેરાત ક્રમાંક 203 તથા 204માં 19,950 ફિક્સ પગાર રહેશે. ત્યારબાદ મિત્રો આપણે હવે અરજી ફીની વાત કરી લઈએ. તો જનરલ કેટેગરી દર્શાવેલી હોય તેવા જે ફિઝિકલ હેન્ડીકેપ તથા એક સર્વિસમેન કેટેગરી સિવાયના તમામ ઉમેદવારોએ ₹100 પરીક્ષા ફી પ્લસ જે ₹12 પોસ્ટલ ચાર્જિસ છે તે ચૂકવવાનો રહેશે અને જે SC ST SEBC EWS એક સર્વિસમેન એટલે કે માજી સૈનિક શારીરિક રીતે અશક્તતા ધરાવતા એટલે કે ફિઝિકલ ડિસેબલ્ડ કેટેગરીના ઉમેદવારો હોય છે તે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી. પછી તેઓ ભલે જનરલ કેટેગરી માટે પણ ફોર્મ ભરશે તો પણ તેમને જે ફોર્મ ભર્યું હોય તેમાં આ કેટેગરી દર્શાવેલી હશે તો તેમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. તો મિત્રો જે ઉમેદવારોએ ફી ભરવાની છે તેવા ઉમેદવારોએ જ્યારે ઓજસ વેબસાઇટ પર પોતાનું અરજી સબમિટ કરે ત્યારે તે પરીક્ષા ફી ભરવા માટેનું ઓનલાઈન ચલણ જે 3 નકલ 1 પાનામાં પ્રિન્ટ મેળવી લેવાની છે અને તે પ્રિન્ટ લઈ અને પોસ્ટ ઓફિસમાં જઈ તે ચલણ દ્વારા રૂબરૂ અરજી ફી ભરવાની રહેશે. આ ઉપરાંત મિત્રો જણાવવાનું કે જે પરીક્ષા ફી ભર્યા બાદ રિફંડ મળવાપાત્ર નથી. ત્યાર પછી મિત્રો આપણે જોઈ લઈએ કે અરજી ફોર્મ ક્યાં ભરવું તથા તે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ. તો મિત્રો ઓજસની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકાશે અને ઓજસની વેબસાઇટની લિંક તમે અહીંયા જોઈ શકો છો. ojas.gujarat.gov.in આ વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો અરજી કરવાનો સમયગાળો પણ આપણે જોઈ લઈએ તો મિત્રો 16/6/2022થી લઈ અને 30/6/2022 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. એટલે કે મિત્રો ગઈકાલથી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલું છે અને આમ અરજી કરવા માટેની જે છેલ્લી તારીખ છે તે 30/6/2022 છે અને જે ફી ભરવા માટેની છેલ્લી તારીખ છે તે 5/7/2022 રાખવામાં આવેલી છે. તો આમ મિત્રો આજે કેટલીક અગત્યની તારીખો છે તેને ધ્યાને લઈ અને જે ઉમેદવારો અરજી કરવા માગતા હોય તેઓ ઓનલાઈન અરજી કરી શકે છે. તો મિત્રો આશા રાખું કે જે સ્ટેનોગ્રાફર અંગેની ભરતી આવેલી છે તે અંગેની જે સંપૂર્ણ માહિતી એકદમ સરળ ભાષામાં તમને મળી ગઈ હશે. આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com મુલાકાત લેતા રહેજો. સાથોસાથ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે તો તમે અહીંયા ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળી જશે. તો જો તમને ઉપયોગી લાગે તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.